હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતથી નવા સ્વાદ સાથે ભીંડાનું શાક બનાવવાની રેસીપી। આઈ એમ શ્યોર તમે ક્યારેય પણ આ સ્વાદવાળું ભીંડાનું શાક નહીં ખાધું હશે, તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ભીંડા લઈ લીધા છે। ભીંડાને આપણે સાઈડમાં કરી લઈશું અને એને કટ કરી લઈશું। તેના માટે આપણે ભીંડાને બંને એન્ડ આ રીતે કટ કરી લઈશું અને વચ્ચેથી 2 ભાગ કરી લઈશું। જો ભીંડા પાકા હોય તો તમારે બી કાઢી નાખવા। અહીંયા ભીંડા જે લીધા છે એ કુમરા છે, તો એના બી એકદમ કૂણા છે, તો હું અહીંયા બી કાઢતી નથી। આવી જ રીતે આપણે બધા જ ભીંડાને કટ કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ ભીંડા આ રીતે 2 ભાગ કરીને કટ કરી લીધા છે। હવે આપણે આ ભીંડાને ફ્રાય કરવાના છે, તો એના માટે મેં ગેસ ઉપર તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું। ચલો આપણે ભીંડાને ફ્રાય કરી લઈએ। તેલ ગરમ થઈ ગયું છે। ભીંડાને આપણે 2 બેચમાં અડધા અડધા ફ્રાય કરી લઈશું। તો ભીંડા આપણે તેલમાં એડ કરી દઈશું। ભીંડાને તેલમાં એડ કર્યા બાદ આપણે ભીંડાને હલાવીશું નહીં, એને આ જ રીતે આપણે ફ્રાય થવા દઈશું। જો વધારે હલાવશું તો બી અલગ થઈ જશે। ભીંડાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે। 3 થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા ભીંડા થોડા ક્રિસ્પી થઈ ગયા છે। વધુ આપણે 1 મિનિટ ફ્રાય કરીશું। તો 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા ભીંડા એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈ ગયા છે। હવે આપણે ભીંડાને પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે હું બીજી બેચ પણ ફ્રાય કરી લઈશ। તો આપણી બીજી બેચ પણ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે। આપણે આ ભીંડાને પણ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા આપણા બધા જ ભીંડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે। ભીંડાનું શાક બનાવવા માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરીશું અને તેલને ગરમ થવા દઈશું। આ શાક એટલું ટેસ્ટી બનશે કે જેને ભીંડા ન ભાવતા હશે એ પણ ભીંડા ખાતા થઈ જશે। સુપર ટેસ્ટી શાક બનીને તૈયાર થશે। હવે આપણે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જીરું એડ કરશું। જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે એમાં 1/4 ટેબલસ્પૂન હિંગ એડ કરશું। હિંગ અને જીરુંને તેલમાં મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે 1 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે, એ એડ કરી ડુંગળીને સોતે કરી લઈશું। ડુંગળી સોતે થઈ ગઈ છે ત્યારબાદ આપણે ટમેટાને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે। અહીંયા મેં 1 મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું અને સોતે કરી લઈશું। ટમાટરને આપણે કવર કરીને 1 થી 1.5 મિનિટ સુધી કૂક થવા દઈશું। 1 થી 1.5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે ટમાટર આપણા સરસ ગળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે। હવે આપણે ડ્રાય મસાલા એડ કરીશું। ડ્રાય મસાલામાં આપણે 1/4 ટેબલસ્પૂન હળદર એડ કરીશું। ત્યારબાદ તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડું લાલ મરચું એડ કરીશું। અહીંયા મેં થોડું જ એડ કર્યું છે, એનું રીઝન હું તમને આગળ જણાવીશ। ત્યારબાદ હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું
અહીંયા આપણે ખાલી જે આ મસાલો છે એના પૂરતું જ મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરી આપણે સોતે કરી લઈશું. સોતે થઈ ગયું છે. હવે આપણે એમાં એક સિક્રેટ મિક્સચર એડ કરીશું. ટેસ્ટી મસાલો બનાવવા માટે આપણે ખાની દસ્તો લઈશું. એમાં આપણે 6 થી 7 લસણની કળી એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે 1.5 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરીશું અને આપણે એને કૂટી લઈશું, ખાંડી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા મેં લસણ અને મરચાંને આખું પાકું મિક્સ કરી લીધું છે. ત્યારબાદ હવે આપણે તેમાં ચવાણું એડ કરીશું. અહીંયા જે આપણે માર્કેટમાંથી મળે છે એ જ ચવાણું મેં લીધું છે. હવે આપણે અહીંયા 1 બાઉલ ચવાણું એડ કરીશું અને તેની સાથે આપણે ફાફડી ગાંઠિયા એડ કરીશું. જે આપણે પાપડી કહીએ છીએ એ જ પાપડી અહીંયા મેં એડ કરી છે. હવે આપણે પાપડી અને ચવાણાને અધકચરું ક્રશ કરી લઈશું. આપણે બહુ ભૂકો નથી કરવાનું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં મિક્સર તૈયાર કરી લીધું છે. આપણે એકદમ અધકચરું ક્રશ કર્યું છે, ભૂકો નથી કર્યો. હવે આ મિક્સરને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. આ મિક્સર ભીંડાના શાકમાં એડ કરવાથી ભીંડાનો શાક એકદમ ટેસ્ટી લાગશે. તમે ક્યારે પણ આ રીતે બનાવીને ટ્રાય ન કર્યું હોય તો જરૂરથી કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ તમને કેવું લાગ્યું. હવે આપણે આ ચવાણાના મસાલાને આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવીમાં એડ કરી મિક્સ કરી લઈશું. એટલી સરસ સ્મેલ આવે છે અત્યારે કે એમ થાય છે કે જલ્દી બને અને જલ્દી ખાઈ લઈએ. તો આપણે જે લાલ મરચું છે એ ઓછું એડ કર્યું હતું કારણ કે ઓલરેડી આપણે આ ચટણીમાં લાલ મરચું એડ કર્યું જ હતું. હવે આપણે આ મસાલાની અંદર આપણે જે ભીંડા ફ્રાય કર્યા છે એ ભીંડાને આપણે એડ કરી અને મિક્સ કરી લઈશું. ભીંડા મસાલા જોડે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું. અહીંયા હું 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરું છું અને ગરમ મસાલાને પણ આપણે શાક જોડે મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે શાક બનાવીને આપશો તો જે ભીંડા ન ખાતા હશે ને એ પણ આઈ એમ શ્યોર ભીંડા ખાતા થઈ જશે અને તમારા વખાણ જરૂરથી કરશે. તો રેડી છે આપણું નવી રીતે અને નવા સ્વાદ સાથે એકદમ ટેસ્ટી ભીંડા મસાલાનું શાક. તો આપણે શાકને ડીશ આઉટ કરી લઈએ. તો રેડી છે આપણું એકદમ નવી રીતથી નવા સ્વાદ સાથે એકદમ ટેસ્ટી ભીંડા મસાલાનું શાક બનીને. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક તો જરૂરથી કરજો અને સાથે સાથે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.